नमस्कार सर्व धर्मप्रेमी भाई बहनों ने डॉक्टर किरीट मेहता ना नमस्कार। अमारी यूट्यूब चैनल गुरुकृपा धर्म संवाद मा आप सबनु स्वागत छे। भाईओ ने बहनों आजे आपणे पावन पुरुषोत्तम मासना सातमा दिवसनी कथा अने व्रत महात्म्य जे छे ए सांभळीशुं। एक नदी ने किनारे एक वृक्ष हतु। ए वृक्ष ऊपर लकड़खोद नामना जे पक्षीओ होय छे, चकली जेवा होय छे, जे लाकड़ो कोतरी कोतरी ने खाता होय छे, एने छणको ने छणकी पण कहेवामां आवे छे। तो एमांथी जे मादा हती एने पावन पुरुषोत्तम मास आव्यो एटले नक्की कर्युं के हवे हूँ उपवास करीश, भगवाननुं पूजन अर्चन करीश। त्यारे जे नर हतो एने एम कह्युं के हूँ तो खाई पीने आनंद करीश, मारे कई आवुं व्रत वर्तोला करवुं नथी। पावन पुरुषोत्तम मास पूर्ण थयो पछी थोड़ा समय पछी बन्ने जणा गुजरी गया। पेली लकड़खोद जे मादा हती ए भगवान पुरुषोत्तम ना व्रत ना पुण्य प्रताप ने कारणे राजा ना घरे दीकरी तरीके अवतरी, अने पेलो जे नर पक्षी हतो लकड़खोद ए राजानी एक पाळेती बकरी हती, एना त्या बकरा तरीके जन्म ने धारण करे छे। बन्ने एक साथे मोटा थाय छे। पेली राजकुवरी जे छे एने आ बकरा उपर खूब स्नेह छे। धीमे धीमे ए मोटी थई एक राजकुवर साथे एनुं लग्न नक्की थयुं। लग्ननो दिवस आव्यो, राजाए करियावरमां खूब आप्युं पण हजी पेली कुवरी छे खूब उदास छे। राजाએ પૂછ્યું દીકરી તારે શું જોવે છે કે એટલે હું તારી મનની ઈચ્છા પૂર્ણ કરીશ। ત્યારે કહે છે કે મને આ બકરાને રમાડ્યા વગર જરાય ચેન પડતું નથી, એના સિવાય મારો દિવસ જતો નથી, માટે તમે મને એને સાથે આપો। રાજાને રાણી ખૂબ સમજાવે છે કે આપણે એને સાથે ન લઈ જવાય, સાસરે એને સાથે લઈ જઈએ ખરાબ લાગે, પણ માનતી નથી એટલે પછી પરાણે એ બકરાને સાથે મોકલે છે। સાસરીમાં પણ રાજકુવરી જે છે એ આખો દિવસ બકરાને નવરાવે, દોરાવે, કવરાવે, પીવરાવે અને એવી રીતે સમય વ્યતીત કરે છે અને આનંદમાં રહે છે। થોડા દિવસ થયા એટલે રાજા છે એ મરણ પામ્યો, એની જગ્યાએ રાજકુંવર છે એને રાજ્યાભિષેક કરવામાં આવ્યો, એ રાજા બન્યા છે અને આ રાજકુવરી છે એ રાણી બની છે। એક દિવસ બંને જણા શિવ મંદિરે દર્શન કરીને પાછા આવે છે ત્યારે આ બકરાને વાચા ફૂટે છે કે તમે પુણ્યના પ્રતાપે કરી અને મનની ઈચ્છાને પામાને। ત્યારે પેલી રાણી કહે છે કે હા, મેં પુણ્યના પ્રતાપે કરી અને ભગવાનની જે ભક્તિ કરી એ પૂર્વજન્મની કમાણી હતી, તો હું બની તમે બન્યા બકરો અને હું બની રાણી। આમ એકબીજા વાત કરે છે, રાજા છે સાંભળી જાય છે, પંડિતોને બોલાવીને કહે છે કે આ બકરાનું રહસ્ય શું છે। ત્યારે પંડિતો કહે છે કે એ પૂર્વજન્મમાં લકડખોદ નામનો નર પક્ષી હતો અને આ તમારી જે રાણી છે એ માદા હતી। એ બંને પુરુષોત્તમ માસ આવ્યો ત્યારે આને ઉપવાસ કર્યા રાણીએ અને આને ન કર્યા, એના પુણ્યના પ્રતાપે એ બકરો રાણી બની અને આને કાંઈ વ્રત જપ તપ ઉપવાસ ન કર્યા એટલે એ બકરો બન્યું। હવે રાજા કહે છે કે આનું નિવારણ શું, ત્યારે પંડિતો કહે છે કે તમે પાવન પુરુષોત્તમ માસ જયારે આવે ત્યારે બંને જણા પાંચ ઉપવાસ કરી અને આ બકરાને અર્પણ કરો એટલે એની મુક્તિ થશે। પુરુષોત્તમ માસ આવ્યો, રાજા ને રાણીએ પવિત્ર એવો પાવન પુરુષોત્તમ મહિનો આખો ઉપવાસ કર્યો અને એમાંથી પાંચ ઉપવાસનું ફળ જે છે એ આ બકરાને આપ્યું। એ પુણ્યના જેવું અર્પણ કર્યું એવું એ બકરાના શરીરમાંથી એક દિવ્ય દેહધારી પુરુષ પ્રગટ થયો, આકાશમાંથી વિમાનો આવ્યા, એને સ્વર્ગમાં લઈ ગયા। આ પ્રમાણે પુરુષોત્તમ ભગવાન આ બકરાને ફળ્યા છે। જેવો આ રાજાને રાણીને બકરાને પુરુષોત્તમ ભગવાન ફળ્યા એવા સૌને ફળે એવી અભ્યર્થના। તો ભાઈઓ અને બહેનો, હવે આપણે પાવન પુરુષોત્તમ માસના સાતમા દિવસના મહાત્મ્યની જે કથા છે
એ આપણે સાંભળીશું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિરવિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. મંગલં ભગવાન વિષ્ણુ, મંગલં ગરુડધ્વજ, મંગલં પુંડરીકાક્ષ, મંગલાયતનં હરિ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી સુત ઉવાચ. સુત પુરાણે કહે છે, હે શૌનક વગેરે ઋષિમુનિયો, ભગવાન વિષ્ણુએ ગોલોકમાં જઈ અને કૃષ્ણ ભગવાન પાસે આ મળમાસના દુઃખનું વર્ણન કર્યું છે. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે હે વિષ્ણુ ભગવાન, આપે ખૂબ જ દયાળુ એવો ભાવ પ્રગટ કરીને આ મળમાસ ઉપર દયા કરી છે. આપ તો કૃપાના સાગર છો, તમે જેની ઉપર દયા કરો એની ઉપર મારે પણ કરુણા કરવી જ જોઈએ, એટલે આજથી હું એની ઉપર કરુણા કરું છું. આજથી એનું દુઃખ જે છે એ દૂર થઈ જશે, એને હું પણ આશ્રય આપું છું. તમે જેને આશ્રય આપ્યો હોય એને મારે પણ આશ્રય આપવો જ પડે, એટલે આજથી આ જે અધિક માસ છે એનું મારું જે નામ છે પુરુષોત્તમ, એ મારા નામથી એ ઓળખાશે, અને આજથી એના જેવું પાવન કોઈ પણ બીજો માસ ગણાશે નહીં. એને પાવન પુરુષોત્તમ માસ તરીકે ઓળખાશે, અને હું જ પોતે એનો અધિષ્ઠાતા દેવ આજથી થઈશ. બીજા જે મહિનાઓમાં કોઈ પણ માણસો વ્રત જપ તપ કર્મ કરશે એના કરતા અનેક ગણું ફળ આ માસની અંદર જે કોઈ વ્રત જપ તપ દાન કરશે એનું પામશે. આ પ્રમાણે ભગવાન કૃષ્ણએ વિષ્ણુ ભગવાનને કહ્યું છે, એટલે વિષ્ણુ ભગવાન જે છે એ ખૂબ રાજી થયા છે, ખૂબ પ્રસન્ન થયા છે. એમની પ્રસન્નતા જોઈને ફરીવાર કૃષ્ણ ભગવાન કહે છે કે હે વિષ્ણુ ભગવાન, આ મહિનામાં અનેક ગણું વ્રત જપ તપનું ફળ તો માણસને મળશે જ, પણ જો કોઈ આ વ્રત જપ તપ નિસંતાન માણસ કરશે અને એને ત્યાં પારણો બંધાશે, ગરીબ હશે, એને ખૂબ ધન સંપત્તિની પ્રાપ્તિ થશે, બંધનમાં પડેલાને મુક્તિ મળશે, ભયમાં રહેલાને અભયની પ્રાપ્તિ થશે, જેવી જેની મનોકામના હશે ને એ દરેક મનોકામના હું પૂર્ણ કરવાવાળો બનીશ. માટે હવે પછી આ અધિક માસ મળમાસ છે એનો અધિપતિ હું છું, એનો માલિક હું છું, એટલે એને મૂંઝાવાની જરૂર નથી. આ પ્રમાણે ભગવાન કૃષ્ણએ કહ્યું એટલે વિષ્ણુ ભગવાન ત્યાંથી વૈકુંઠ લોકમાં ગયા છે, અને અધિક માસના નામથી જે ઓળખાતો મળમાસ એ તે દિવસથી પુરુષોત્તમ માસના નામથી ઓળખાવા લાગ્યો છે. ઇતિ શ્રી પુરુષોત્તમ મહાત્મકથાયામ સપ્તમોધ્યાય. બોલો શ્રી પુરુષોત્તમ ભગવાન કી જય. અચ્યુતમ કેશવમ શ્રી રામ નારાયણમ શ્રી કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવમ હરિ શ્રીધરમ માધવમ શ્રી ગોપિકા વલ્લભમ શ્રી જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે. કૃષ્ણ કનૈયાલાલ કી જય. પુરુષોત્તમ ભગવાન કી જય. ભાઈઓ અને બહેનો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુરુકૃપા ધર્મ સંવાદને હજી સુધી જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરશો, અને બે લિંકને આપશો, ઓલ આપશો, એટલે હવે પછીના જે કોઈ વિડીયો છે પહેલાં તમારા યુટ્યુબ ચેનલ ઉપર આવશે, યુટ્યુબ ઉપર આવી જશે. રોજ આ પ્રમાણે રોજની કથા લઈ પાવન પુરુષોત્તમ માસની અંદર તમને કથા અને મહાત્મ્ય સંભળાવવા માટે અમે હાજર થઈશું. આ વિડીયો જેટલો બને એટલો વધુને વધુ શેર કરજો, એટલે દરેકને આનો ધર્મલાભ મળે. આજે બસ આટલું જ. અસ્તુ. ગુરુદેવ દત્તા.